નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આમ તો તમે સ્ક્રીન જોતા હશો એટલે ખ્યાલ આવશો કે સાહેબ કંઈક રમકડા લઈ આવ્યા છે, બરાબર? હા, આમ તો રમકડા છે અને ગણિતમાં જો રમકડાથી અભ્યાસ કરવામાં અને કરાવવામાં આવે તો ગણિત વિશે જે અઘરો દેખાય છે એ રહે જ નહીં ક્યારેય. દ્વિઘાત સમીકરણ કઈ રીતે ઉકેલાય એ તમે જાણતા જ હશો, પરંતુ આ બધું શું છે, આનો ઉપયોગ કરીને દ્વિઘાત સમીકરણ ઉકેલી શકાય? તો કે હા. ચલો હું તમને એક સરસ મજાનું એક દ્વિઘાત સમીકરણ લઈ અને હું સમજાવવાનો પ્રયત્ન કરું. ઓકે, તો અહીંયા આપણે એક કામ કરીએ, એક સમીકરણ લઈએ, બરાબર? પછી આપણે ઉપરનો ખજાનો છે એ વાપરીશું. હું એક સમીકરણ લઉં મિત્રો, x² પ્લસ 5x વત્તા 6. હવે જે રમકડા છે મારી પાસે, આમ તો રમકડા ના બોલાય, ગણિતના મોડલ કહેવાય, બરાબર? પણ આપણા માટે તો રમકડા જ છે અને રમકડા જ લઈશું. તો હું તમને અહીંયા એક સરસ મજાનું આ જે છે એ શું છે એ તમને કહું. માપ તો મને નથી ખબર, અજ્ઞાત, કોઈ ના ખબર હોય ભાઈ. એક્સ એટલે લેવામાં આવે. x² કેમ કીધો છે? તો કે એની લંબાઈ અને પહોળાઈ માની લો કે x છે, જેમ આપણે અહીંયા x² કહેવા માંગીએ છીએ, બરાબર? x એટલે શું? તો કે કોઈ અજ્ઞાત સંખ્યા. તો આપણે એક એવો સ્ક્વેર લઈએ છીએ કે જેનું માપ છે આપણને ખબર નથી, એટલે હું અહીંયા x લઈશ. તો આ x દેખાય છે તમને સરસ મજાનો, ઓકે? અને અહીંયા પણ x માપ છે. x² એટલે આ એક. પછી 5x લેવાના છે. x નું માપ 5x થતું હોય એવા લેવાના, એટલે આ x તમે જોઈ શકો છો, x છે, રાઈટ? અહીં લખ્યું છે x. આવા 5 લેવાના છે, તો કે 1, આ 2, 3, 4 અને 5. ઓકે સાહેબ, કેમ રેડ નથી લીધા? ભાઈ આ રેડ છે ને એ માઇનસ વાળા છે અને બ્લુ છે એ પ્લસ વાળા છે. ઓકે, તો હું અહીંયાને જોડું છું આની સાથે. મજા આવે એમ સેટ કરી શકાય. પહેલાં તો હું જોડવા પ્રયત્ન કરું છું. આપણે જોડી કઈ રીતે શકીએ? કા રેક્ટેંગલ બને, ઓકે, અને કા સ્ક્વેર બને. એટલે પહેલાં હું આ રીતે ગોઠવણ કરી દઉં, આ રીતે તમને ખ્યાલ આવે. પછી મારે એને જેમ જોડવા, અને 6 સિંગલ છે, એક એકમ, એવા 6 તો અહીંયા રહ્યા. હવે આને મારે એવી રીતે ગોઠવવાનો છે કે એની લંબાઈ અને પહોળાઈ બને, ગમે તેમ ના મૂકી શકાય, બરાબર? ટૂંકમાં લંબાઈ અને પહોળાઈ. તો હું ટ્રાય કરું મારી રીતે, મને એમનેમ તો ખ્યાલ ના આવે, બરાબર? આ રીતે ટ્રાય કરું છું મૂકવા માટે. 6 છે એટલે 1 ઘટે છે, ઓકે? બની જાય છે. લો, સરસ મજાનું. આનો ભાઈ એકમ એક જ છે, જો તમે જોઈ શકો છો આની ઉપર લખ્યું છે એક એકમ, કારણ કે આ ખબર છે આપણને આ ખબર છે ને ભાઈ, 6. એમાં તો કે અજ્ઞાત નથી ને? નથી, જ્ઞાત છે. આ સંખ્યા અચળ છે, એન્ડ ધેટ્સ વાય આપણે એક એકમ લઈએ છીએ. તો આ રીતે બધા એક એકમ અહીંયા, બરાબર, દરેક ઉપર 1 લખ્યું છે, એ મૂકીએ છીએ આપણે. ઓકે, ચાલો, 6 લેવાના હતા તો મેં લીધા. પરફેક્ટ લંબચોરસ બનશે, પરફેક્ટ. પ્લાસ્ટિક નડતું હતું, કાઢી નાખ્યો, હવે નહીં નડે. ચાલો, સો અહીંયા ગોઠવણ પ્રમાણે દરેક સ્ક્વેર છે એક એકમનો છે. તો આ રીતે આપણું અહીંયા લંબાઈ અને પહોળાઈ બની ગયું. જો કા ચોરસ અને લંબચોરસ બને, ઓકે? આ રીતે પરફેક્શન સાથે આપ જોઈ શકો છો કે લંબાઈ અને પહોળાઈ સેટ થઈ ગઈ છે કમ્પ્લીટલી. તો હવે હું શું કરીશ ભાઈ, તમને ખ્યાલ છે કે આનું જે માપ છે, આ સિંગલ, આ જે પહોળાઈ છે, બરાબર, એ 1 એકમની છે, અને આ જેની લંબાઈ છે એ તો આની x હતી જ. તમને હું શું કહેવા માંગુ છું, જો આ x, તો આ પણ x જ થાય, એની લંબાઈ તમને x આપી જ છે, અને આ એની પહોળાઈ ગણો તો 1 એકમ, એન્ડ ધેટ્સ વાય x ઇઝ x. જો આ બંને બરાબર છે, x લંબાઈ, તો અહીંયા પણ આ x થયું, અને આ 3 એકમ, સો x વત્તા 3. આની લંબાઈ કેટલી થાય ભાઈ? અહીંથી ગણો તો ખબર પડી જાય. જો x 1 2 3, x અને પછી આ 1 2 3. તો મને સાઈડમાં રાખો, કારણ કે બીજું પાછું સમજાવવા થશે. આ બાજુ રાખો એટલે તમને થોડુંક વધારે ખબર પડે. અને હું અહીંયા લખીશ આનું માપ, આ x, અને આ આપણને ખબર છે, તો x વત્તા 3. સાહેબ આનું કેટલું થશે? આ x છે, આ x, અને 1 અને 1 કમેન્ટ જણાવો ભાઈ.
એક્સ અને આજ ખબર છે આપણને 1 અને 1 2, તો એક્સ વત્તા 2. યસ, આ લંબાઈ પહોળાઈ મળી. તો આના બરાબર આપણે શું લખી શકીએ ભાઈ? ડાયરેક્ટ લ્યો, આ એના અવયવ પડી ગયા. હવે તમારે એનો ઉકેલ જોઈતો હોય તો 0 કરીને આગળ વધીએ છીએ, એવું તમે જાણો છો. આગળ વધવાનું ખ્યાલ આવ્યો હું શું કહેવા માંગુ છું તમને? x² વત્તા 5x વત્તા 6 મેં આ રીતે એનું રેક્ટેંગલ એક બનાવ્યું. એના આધાર ઉપર તમે દ્વિઘાત સમીકરણના બીજ શોધી શકો છો. x બરાબર -3 ને x બરાબર -2 મળી જશે જો આગળ વધો તો. ઓકે, ચલો એક અનોધર એક્ઝામ્પલ લઈએ. સર આમાં ડાયરેક્ટ તો ના જ ખબર પડે, બીજું એક્ઝામ્પલ લઈએ તો આપણને વધારે ખબર પડશે અને સરળ પડશે. ઓકે ફ્રેન્ડ્સ, હવે આપણે x² વત્તા 4x વત્તા 4 આ જે દ્વિઘાત સમીકરણ છે એને ઉકેલવાની રીત શીખીએ. ઓકે, આમ તો તમને ખ્યાલ જ છે મિત્રો, પણ આપણે અહીંયા મોડેલનો ઉપયોગ કરવાના છે, ગાણિતિક મોડેલનો. તો સૌથી પહેલું કામ મારું શું રહેશે? તો કે x² વાળા કેટલા? તો કે 1x² છે, ઓનલી 1 આ લીધો. ચાલો, then x ના 4. ઓકે, સો 1 2 3 and 4 અને સિંગલ જે છે એક એકમ કહીએ છીએ આપણે, એવા 4. ઓકે, તો આ રહ્યા મિત્રો આપણી પાસે આ 4. બરાબર, 1 2 3 અને 4 આના ઉપર એક એકમ લખેલો છે. હવે મારે આને સેટ કરવાનું છે જેથી લંબાઈ પહોળાઈ એની સેટ થાય અને કોઈ બાકી ના રહેવા જોઈએ. બરાબર, એ રીતે ગોઠવણ કરવા પ્રયત્ન કરીએ. પહેલાં હું આ રીતે મૂકવા જાઉં, ઘણી બધી પોસિબિલિટી હોય છે, થોડો અંદાજ તો આવવા મળે મિત્રો તમને. એકાદું અહીંયા મૂકું, આ 5નું હોય છે, 5 એકમનું. સીધી સાદી વાત છે, એક બાકી રહી ગયું જો. ઓકે, એટલે આ ચાલે, એક બાકી રહી ન ચાલે ને. x² 1 2 3 4x અને આ 1x. તો એક કામ કરીએ, આને અહીંથી હટાવી દઉં અને અહીંયા મૂકી દઉં. બાકી ના રહેવું જોઈએ, લંબાઈ પહોળાઈની સેટ થઈ જવી. શું આવે તો કોઈને ના ખબર હોય. ઓકે, ઇટ્સ નાવ રાઈટ. કોઈ બાકી રહ્યું ના, લંબાઈ પહોળાઈ એની અનુકૂળ પ્રમાણે સેટ થઈ ગઈ. તો હવે શું કરીશું મિત્રો? લખાણ શું લખવાનું? પ્લસ છે તો આનું માપ x છે, આપ ઉપર લખ્યું છે, વાંચો બરાબર ધ્યાનથી. x અને 1 અને 1 એડ થાય, સો આખું માપ આનું x વત્તા 2. તો અહીં લખી શકું x પ્લસ 2. અને આ બાજુથી જોવા જઈએ તો આનું માપ પણ x જ છે, આ x ગણાય અહીંથી અહીંયા. એટલે આમ x અને 1 અને 1 2. ઓહો, બંને સેમ આવ્યું. એન્ડ ધેટ્સ મીન્સ આ સ્ક્વેર બન્યો, જુઓ ચોરસ બન્યો છે. આમનું માપ પણ x પ્લસ 2 જ થશે. તો આપણે શું કરી શકીએ મિત્રો? ડાયરેક્ટલી લખી શકીએ ને, આ બાના સ્થાને x પ્લસ 2 બરાબર 0. તો આપણને શું મળશે? બંનેને 0 આપી દે, x વત્તા 2 બરાબર 0. અને આને પણ અથવા કરીને x વત્તા 2 બરાબર 0. સો આપણને જવાબ મળશે અહીંયા x બરાબર -2 અને અહીંયા પણ જવાબ આપણને સેમ જ મળશે. ઓકે, એટલે આ દ્વિઘાત સમીકરણ કહ્યું. x² વત્તા 4x પૂર્ણ વર્ગ છે, કારણ કે આપણે જે નિયમ જોઈ શકો છો, x વત્તા 2 આખાનો વર્ગ, 2 સમાન કાઉન્સ મળે છે. ઓકે, અનોધર વન લઈએ, હજી એક લઈએ આપણે તો તમને વધારે સમજ પડે. થોડું હાર્ડ લઈએ, અઘરું. બરાબર, ચાલો. તો અઘરા માટે આપણે સૌથી પહેલાં તમને સમીકરણ બતાવી દઈએ. ઓકે, આ બધું ઢાંકી દઈએ, આ ધ્યાનમાં ના લેશો. આ જે હવે વ્હાઇટ પેપર ઉપર આપણે થોડું હાર્ડ બતાવવા જઈ રહ્યા છીએ, તો એ સમીકરણ જેવું લઈએ તો તમને વધારે સમજ પડે. 3x² વત્તા 7x પ્લસ 4 ઇઝ ઇક્વલ ટુ 0. કારણ કે સીધી વાત છે સાહેબ, ક્યારના તમે જે સહગુણક 1 વાળા હોય એ લે છો ને અમને શીખવો છો. 3 વાળા લઈને બતાવો, 3 વાળા લઈએ. 3x² છે તો મારે આવા 1 આ 2 અને 3 ક્યાંથી ઉપાડી લઉં? ગમે ત્યાંથી. x² જોઈએ, ચાલો 3 લીધા. બરાબર, કઈ કઈ વસ્તુ જોઈએ મહત્વનું છે. 7x એટલે x વાળા કેટલા? 7 જોઈએ. તો આપણી પાસે અહીંયા 4 અવેલેબલ હતા અને બીજા ઉઠાવી લાવીએ છીએ. 5 6 અને આ 7 થયા. હા, ઓકે. અને 4 સિંગલ જોઈએ તો હતા જ. હવે મારે એને સેટ કરવાની છે ભાઈ. એવી રીતે સેટ કરો કે જેથી એની લંબાઈ પહોળાઈ વ્યવસ્થિત થાય, કોઈ પ્રોબ્લેમ ના આવે. તો ગોઠવણી કરવા જઈએ પહેલાં. સીધી વાત છે, ડાયરેક્ટ તો કોઈને ના ખ્યાલ આવે ભાઈ. આની ગોઠવણી કરવાની છે. હું ફરી એકવાર સમજાવવા માગું છું. x² વાળા 1 2 and 3 તો 3x² વત્તા 7x, તો વત્તા એટલે બ્લુ લીધા છે 3 ને આ 2 5 અને 2 7.
થઈ ગયા અને સિંગલ 4 લીધા. ઓહો, જો કેટલી સ્પેસ ઘટી છે. એનો અર્થ એવો છે ગોઠવણ ખોટી છે. હું જાણી જોઈને ભાઈ વધુ પ્રયત્ન કરશો. આપ સૌને ખબર છે ટ્રાયલ એન્ડ એરરનો નિયમ. વધુ વખત પ્રયત્ન કરશો તો એરર છે, બરાબર, જે ખામીઓ છે એ ઓછી થતી જશે. આપણી પાસે એટલું જ છે, ધ્યાન રાખશો, બરાબર. કંઈ નહીં, થોડોક ફેરફાર કરીએ છીએ. શું ફેરફાર કરું? આને કદાચ આપણે ઉપર મૂકવા જઈએ, ઓકે, તો બી પ્રોબ્લેમ થવાનો છે, એ પણ નહીં સેટ થાય. કંઈ નહીં, થોડાક ખસેડીએ. એક કામ કરીએ, આ x² બાજુમાં લઈ જઈએ આ રીતે, અને પછી આમ ઊભું તો પોસિબલ ના બને, કારણ કે ઘણી બધી જગ્યા રહેશે, તમે જોઈ શકો છો, ઘણી બધી સ્પેસ. તો હું શું કરીશ, પહેલાં સિંગલ મૂકવા પ્રયત્ન કરું, ખ્યાલ આવશે શું થઈ રહ્યું છે. આપ જોશો તો વધારે ખ્યાલ આવશે. ઓકે, સિંગલ મૂક્યું, કંઈ નહીં, નથી સેટ થતું, કંઈ નહીં, ડબલ મૂકો, ઘણી જગ્યા રહી છે હજી. આ 2 મૂકી દઈએ, ત્રીજી મૂકીએ, અહીંયા મૂકીએ. ઓકે, તો બી પ્રોબ્લેમ આવી રહ્યો છે. આપ સમજી શકો છો શું પ્રોબ્લેમ આવે એ પણ તમને ખ્યાલ આવી જશે. જો પ્રોબ્લેમ આવે છે, કંઈ નહીં, એક કામ કરીએ, આને અહીંથી હટાવીને અહીંયા મૂકીએ. આ રીતે તો પણ શું પ્રોબ્લેમ આવશે? જો મિત્રો, તમારી પાસે અહીંયા એક 4 રહ્યા, તો અહીંયા 2 જ, એટલે 2 બાકી રહેશે, રાઈટ? કેટલા? 2 બાકી રહેશે. એક કામ કરીએ, થોડુંક મૂવ કરીએ આને, અને જો આને કદાચ આપણે આ રીતે મૂવ કરીએ તો પણ શું પ્રોબ્લેમ આવશે? અહીંયા 2 એક કદાચ અહીંયા મૂકીએ તો પણ અહીંયા જગ્યા ઘટશે, બરાબર. એકાદું અહીંયા મૂકીએ, 3 ને 1 4. ઓકે, કંઈક નવું થયું મિત્રો. એક અહીંયા મૂકી દો અને 3 અહીંયા મૂકી દો. યસ, ગોટ ઇટ. કંઈક નવું થયું. જો બસ તમારું કામ આ જ છે. મેન વસ્તુ શું તો કે સાહેબ આ રીતે લંબાઈ પહોળાઈ કઈ રીતે આપણે લાવી શકીએ. ઓકે, સો હવે હું શું કરીશ, ચાલો, તમને તો એટલો તો ખ્યાલ આવી ગયો. હવે મારું કામ શું રહેશે? લંબાઈ અને પહોળાઈ, રાઈટ? આપ સૌ ક્લિયરલી જોઈ શકતા હશો, વાંચી શકતા હશો, બરાબર. સેટ થયું છે. ઓકે, હવે મારે જો આ આખી લંબાઈ જોઈતી હોય તો મારી પાસે પહેલાં જો એક્સવાળા કેટલા છે તો કે 1 2 અને 3, અને સિંગલ કેટલા છે તો કે 1 2 3 ને 4. તો હું લખી શકું, જેનું માપ મને ખબર જ નથી એવા 3 છે, 1 2 અને 3, તો એક્સ કેટલી વખત? 3 વખત. અને સિંગલ યા 1 2 3 ને 4 +4, આ એની લંબાઈ થઈ. હવે પહોળાઈનો વારો આમનો, તો એની અંદર ખાલી શું છે? એક્સ અને 1 જ છે. આની ધ્યાનમાં લેશો, એક્સ અને 1 આપણે આ બાજુ લખીએ તો વધારે સારું પડશે. આ એક્સ અને 1, તો હું લખીશ એક્સ +1. લો, આ જે આખું બની ગયું એની લંબાઈ અને પહોળાઈ મળી ગઈ. હવે તમે જે તમારી જૂની રીતો શીખી રહ્યા છો કે ભાઈ 3x² અને 4, એટલે કે 4 તેરીને 12, બરાબર. 12ના એવા ભાગ પાડો કે 7 આવે, તો 4 તેરીને 12, એટલે આપણે અહીંયા 7xની સ્થાને આના ભાગ પાડ્યા, બંને પ્લસ લખવાના છે. એટલે તમે જે એ રીતે અવયવ પાડશો તો તમારે કંઈક આવું આવશે, 3x² + 3x + 4x + 4, આવું આવશે, n = 0. 3x કોમન કાઢશો એટલે અંદર વધશે x + 1, 4 કોમન કાઢશો એટલે વધશે x + 1 = 0. એન્ડ ફાઇનલી યુ ગોટ x +1 અને બીજા કાઉન્સમાં 3x + 4 = 0. તો મેં તમને પહેલેથી જ લાવીને આપ્યું છે. આ જે આવે x + 1 3x + 4 એ તમારી સામે અહીંયા પહેલેથી જ છે. તો મિત્રો, આ છે દ્વિઘાત સમીકરણ ઉકેલવા માટેની આ એક મોડેલ. આપ ઘરે પણ બનાવી શકો છો. લંબાઈ સરખી રાખવાની છે, x², બરાબર. x/x નો x², પછી સિંગલ x, અને પછી ખાલી ડિજિટ 1/1. તો તમને એટલો તો ખ્યાલ આવી ગયો હશે કે આ સેટ કઈ રીતે થાય છે. અને જો ના ખ્યાલ આવ્યો તો ફરી વખત વિડીયો જોશો તો ચોક્કસપણે તમને મજા આવશે. હવે એક માઇનસવાળું લઈએ છીએ, બરાબર, તો તમને વધારે અંદાજ આવશે. સો આપણે માઇનસવાળા તરફ જઈએ. આ ખ્યાલ આવી ગયો મિત્રો, બરાબર ને? કારણ કે 2 જ જોઈશે આપણે, લંબાઈ ગુણ્યા પહોળાઈ. આપણે ક્ષેત્રફળમાં ખબર છે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ જ આવે. ચાલો, હવે એક માઇનસવાળું લઈએ એટલે તમને ઘણું બધું ક્લિયર થઈ જાય. સો માઇનસવાળો એક છે 4x² - 4x + 1 = 0. ઘણા બધા લઈ શકાય, જાતે પણ બનાવી શકાય. તો પહેલું 4x² એટલે
1 2 આ 3 અને આ 4 ઓકે સાઈડ કરીએ પછી -4x તો માઇનસ સિમ્બોલ છે આનો 1 કારણ કે 2 લખ્યું છે એની અંદર -x એટલે તમને પણ ખબર પડી ગઈ આ 3 અને આ 4 અને એક સિંગલ +1 છે એટલે બ્લુ કલરનું 1 બાય 1 નું લેવાનું 1 એકમનું ઓકે હવે આને સેટ કરીને લંબાઈ પહોળાઈ તમારે જે ભાઈ બનાવવું હોય બનાવો બરાબર એટલે તમને ખ્યાલ આવી જશે ચાલો તો આપણે શરૂઆત કરીએ છીએ ટ્રાય કરીએ પહેલાં આ રીતે મૂકવાનું બરાબર કઈ રીતે સેટ થાય છે ડાયરેક્ટ મેં તમને કીધું એમ ખબર ના પડે વારંવાર મહેનત કરવાથી જ ખબર પડે જો હું આ રીતે સેટ કરી દઈશ એટલે એક તો બાકી જ રહી જશે પહેલી વાત આ સિંગલ બાકી રહી જશે બરાબર તો હવે શું કરીશું અને એમ નહીં ચાલશે ને તો પ્રયત્ન કરીએ બીજો આ રીતે આમ કરીએ તો પણ નહીં થશે પહેલાં જોઈ લઈએ બરાબર લખીએ છે ને આપણે 4x² ઓકે 4x 1 2 3 અને મારા હાથમાં 1 છે 4 ઓકે ચાલો કમ્પ્લીટ કંઈક તો નવું કરવું પડે ભાઈ ક્યાં સેટ થશે કોણ સેટ થશે એ ખબર હાલ તો પડે નહીં ઓ યસ ગોટ ઇટ થઈ ગયું ભાઈ જો આમથી આમ કરવા જઈએ એટલે કંઈક નવું થાય ઓકે હા સરસ ચાલો હવે આપને અહીંયા એ ખબર છે કે ભાઈ આ જે પ્લસ છે એટલે આનું માપ x આનું માપ x અને આનું -1 યાદ રાખશો મિત્રો આનું -1 છે -1 માપ થાય કારણ કે -x વાળો છે એટલે આનું માપ -1 અને આ ખુદ -x 1 અને x માં કન્ફ્યુઝ ના થશો આનું માપ x છે +x આનું માપ પણ +x છે સો x + x 2x -1 અહીંયા સુધીનું માપ મળી ગયું આપણને લંબાઈ મળી ગઈ હવે પહોળાઈની વાત કરીએ તો આ તો પહેલેથી જો -x જ છે પોતે બરાબર આ -x છે હવે એ -x હોય ભલે એ -x પોતે હોય પણ આપણને તો અહીંયા ખબર છે ધન લંબાઈની x જ છે અહીંયાથી બરાબર આની પણ x જ છે જો ધ્યાનથી બરાબર કારણ કે એ જોવા કરતાં આપણે આ જોવાનું છે એની જે આ પહોળાઈ આ -1 માપ ગણવાનું છે આ જ્યારે આ તો ફિક્સ જ છે સો આ પણ x થશે આ પણ x થશે ધન x થશે બ્લુ છે એટલે કારણ કે x² પહેલાં ગણાય છે એટલે x બરાબર અને આ -x અહીંયા પણ આવી ગયું જો તો આમનું પણ શું થશે 2x -1 ઓકે સો ગોટ ઇટ લંબાઈ ગુણ્યા પહોળાઈ એટલે આપણે આના સ્થાને લંબાઈ ગુણ્યા પહોળાઈ આમ લખીએ કે 2x -1 કૌંસમાં બીજા કૌંસમાં અને બરાબર 0 આ કોના બરાબર લખાય તો કે ભાઈ દ્વિઘાત સમીકરણ આના બરાબર લખાય તો આપણે આ જે 2x -1 છે એના બરાબર 0 આપી શકશો આના બરાબર પણ 0 આપી શકશો એન્ડ ધેટ્સ વાય વી કેન રાઇટ લાઇક that 2x = 1 and x = 1/. સેમ ઇઝ હિયર આ પણ આ જ રીતે આવશે તો મિત્રો આ સરસ મજાની વાત થઈ દ્વિઘાત સમીકરણ ઉકેલવાની પહેલી જ વખત મને ખ્યાલ છે તમે પહેલી વખત આ જોયું હશે કારણ કે મેં પણ પહેલી વખત જોયું અને હું જાતે શીખ્યો છું આ કે આવું કંઈક થતું હોય કારણ કે x² આપ્યા એટલે મારા માટે તો ખૂબ નવીન વાત હતી અને આજે શીખવાનો અને શીખવાડવાનો ખૂબ મને આનંદ આવી રહ્યો છે ફરી મળીશું મિત્રો આવા અવનવા વિડીયો સાથે અને જો આપ ચેનલમાં નવા હો તો પ્લીઝ જોડાશો કારણ કે આ તો શરૂઆત છે હજી તો આપણે ક્યાંથી ક્યાં પહોંચાડવાનો છે ગણિતને ખૂબ સહેલું બનાવી નાખવાનું છે અને ગણિત આનંદ અને રસપ્રદ આપ મેળવો માહિતી મેળવો એવી આશય સાથે આજના વાણીને આપણે વિરામ આપીએ છીએ ફરી મળીશું અસ્તુ જય હિન્દ